હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ફક્ત 4 જ વસ્તુનો યુઝ કરીને એકદમ ક્રીમી અને ટેસ્ટી મેંગો કુલ્ફી. આ કુલ્ફીને બનાવવા માટે આજે આપણે કોઈપણ જાતના મોલ્ડ કે ગ્લાસનો યુઝ નથી કરવાના, તો પણ એ એકદમ સરળતાથી બની જશે. ખાવામાં એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ગેસ ઉપર મેં એક નોનસ્ટિક પેન ધોઈને ગરમ કરવા મૂક્યું છે. હવે એની અંદર આપણે 400 ml એટલે કે 2 કપ જેટલું ફૂલ ફેટ મલાઈવાળું દૂધ ઉમેરીશું. હવે આ જે દૂધ છે એ ગરમ થાય એ પહેલાં જ આપણે એમાંથી 1 થી 2 લેડલ ભરીને એટલે કે અડધો કપ દૂધ અલગ કાઢી લઈશું, કારણ કે આપણે એમાં કસ્ટર્ડ પાવડર ઉમેરવાનો છે. તો દૂધ જો ગરમ હશે તો એમાં ગાંઠ થઈ જશે, એટલે દૂધ ગરમ થાય એ પહેલાં જ આપણે થોડું દૂધ એમાંથી કાઢી લીધું છે. હવે એમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલો કસ્ટર્ડ પાવડર ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ અને આની આપણે એકદમ સ્મૂધ સ્લરી બનાવી લઈએ. તો આ આપણી કસ્ટર્ડ પાવડરની સ્લરી જે છે એ બનીને તૈયાર છે. હવે આપણે એને સાઈડ પર મૂકી દઈશું અને દૂધમાં એક ઉભરો આવે એ પછી એને એડ કરીશું. અને અહીંયા મેં મેંગો ફ્લેવરનો બ્લૂબર્ડનો કસ્ટર્ડ પાવડર લીધો છે. જો તમે ચાહો તો વેનીલા પણ લઈ શકો છો અને બંને ના હોય તો 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર પણ લઈ શકો છો. દૂધમાં આ રીતે એક ઉભરો આવી જાય એ પછી આપણે એમાં 1/3 કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. ગ્રામમાં જોશો તો આ 75 ગ્રામ જેટલી ખાંડ છે. હવે આપણે જે કસ્ટર્ડ પાવડરવાળી સ્લરી બનાવી હતી એ આપણે આની અંદર એડ કરવાની છે. તો સ્લરીને આપણે એક બાજુ મિક્સ કરતા રહીશું અને બીજી બાજુ આપણે એને હલાવતા રહેવાનું છે, જેથી એમાં કોઈ જ ગાંઠ ના પડે. અને ગેસની ફ્લેમ હવે આપણે ધીમી રાખીને વચ્ચે વચ્ચે હલાવતા રહીને દૂધ જ્યાં સુધી ગાઢું ના થઈ જાય ત્યાં સુધી એને કૂક કરીશું. આ પ્રોસેસમાં 7 થી 8 મિનિટનો સમય લાગી જશે. અહીંયા મેં વચ્ચે વચ્ચે હલાવતા રહીને 7 થી 8 મિનિટ માટે આ દૂધના મિશ્રણને ગાઢું થાય ત્યાં સુધી કૂક કર્યું છે, પણ હજી પણ આ થોડુંક મને પતલું લાગે છે. તો થોડુંક આપણે એને વધારે ગાઢું થવા દઈશું, કારણ કે કેરીની પ્યુરી ઉમેર્યા પછી એ થોડું પતલું થશે. તો પહેલેથી જ આપણે એને એકદમ રબડી જેટલું ગાઢું કરી લઈશું. તો એની જે કન્સિસ્ટન્સી છે અત્યારે એકદમ રબડી જેટલી ગાઢી નથી, તમે જોઈ શકો છો. તો થોડું આપણે એને ગાઢું થવા દઈએ. 3 થી 4 મિનિટ હજી કૂક કર્યા પછી દૂધ એકદમ સરસ ગાઢું થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને એને આપણે ટોટલી રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું. ઠંડુ થશે પછી એ વધારે ગાઢું થશે. તો દૂધનું જે મિશ્રણ છે એને પંખા નીચે આપણે હલાવતા રહેવાનું છે આ રીતે, તો જલ્દી ઠંડુ થઈ જશે. તો દૂધનું મિશ્રણ આપણું ટોટલી રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ રબડી જેવું ગાઢું થઈ ગયું છે, પણ આ એકદમ સ્મૂધ નથી. આની અંદર ઘણી બધી ગાંઠ છે. તો આને આપણે એક મોટા મિક્સર જારમાં એડ કરી લઈએ અને એને આપણે પીસી લેવાનું છે, જેથી એકદમ સ્મૂધ અને ક્રીમી થઈ જાય. તો આ દૂધવાળા મિશ્રણની સાથે જ આપણે એની અંદર 1 કપ એટલે કે 200 ગ્રામ જેટલો કેરીનો પલ્પ ઉમેરી દઈશું. અહીંયા મેં 2 મીડિયમ સાઇઝની કેસર કેરી લીધી હતી અને છોલીને ચોપ કરીને મિક્સરમાં વગર પાણીએ પીસીને મેં પલ્પ તૈયાર કર્યો હતો. તો આ બંને વસ્તુને આપણે હવે બરાબર બ્લેન્ડ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું જે કુલ્ફીનું મિશ્રણ છે એ બનીને તૈયાર છે. એકદમ નેચરલ કલર અને નેચરલ જ ફ્લેવર છે એનું. આની અંદર આપણે કોઈ જ કલર કે એસેન્સ નથી ઉમેર્યું, તો પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો હવે આ મિશ્રણને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. એકદમ ટેસ્ટી કુલ્ફી બને છે, તો તમે પણ આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો એની જે કન્સિસ્ટન્સી છે એ પણ હું તમને બતાવું છું. આ રીતનું ગાઢું મિશ્રણ હોવું જોઈએ. તો બરાબર એકવાર એને મિક્સ કરી લઈએ. હવે અહીંયા મેં આ રીતના જે ડિસ્પોઝેબલ ચા પીવાના કપ્સ આવે છે એ લીધા છે, જે તમને માર્કેટમાં સરળતાથી મળી જશે. તો આની અંદર હવે આપણે કુલ્ફીનું જે મિશ્રણ બનાવ્યું હતું એ ફિલ કરી લઈશું. આજે આપણે મોલ્ડ કે કોઈ ગ્લાસનો યુઝ કર્યા વગર ડિસ્પોઝેબલ કપ્સમાં જ આ કુલ્ફી જમાવીશું, તો પણ એકદમ પરફેક્ટ જામી જશે. તો અહીંયા 6 મોલ્ડ ભર્યા પછી પણ થોડું મિશ્રણ વધ્યું છે, તો હું એક 7મો કપ પણ ભરી લઉં છું. તો હવે કપની ઉપર આપણે એક એલ્યુમિનિયમ ફોઇલનો ટુકડો કાપીને આ રીતે કવર કરી લઈશું, જેથી એમાં કોઈ એર બબલ્સ ના આવે. તો હવે ચક્કુની વચ્ચે આ રીતે છેદ લગાવીને એમાં આપણે આઈસ્ક્રીમ સ્ટીક લગાવી દઈશું. તો બધા જ મોલ્ડ આ રીતે મેં તૈયાર કરી લીધા છે. હવે આપણે એને ફ્રીઝરમાં જામવા માટે 7-8 કલાક માટે મૂકી દઈએ. 7 થી 8 કલાક પછી કુલ્ફી આપણી એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો જે એલ્યુમિનિયમ ફોઇલ લગાવ્યું હતું એને આપણે કાઢી લઈએ અને જે કપ છે એને આપણે સાઈડ પરથી થોડુંક કટ કરી લેવાનો છે. એમ પણ આ ડિસ્પોઝેબલ છે, તો આપણને એમ પણ એ કોઈ કામમાં નહીં આવે. તો કુલ્ફી જે છે આપણી એકદમ સરળતાથી બહાર નીકળી ગઈ છે. અને એલ્યુમિનિયમ ફોઇલથી કવર કર્યું હતું, તો આમાં બિલકુલ પણ આઈસ ક્રિસ્ટલ્સ નથી આવ્યા. તો એકદમ સરસ કુલ્ફી આપણી સેટ થઈ ગઈ છે. આપણે એને એક પ્લેટમાં મૂકી લઈએ. તમે ચાહો તો એને પિસ્તા કાં તો પછી મેંગોના ચોપ ટુકડાથી ગાર્નિશ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ કુલ્ફીને પિસ્તાથી ગાર્નિશ કરી લીધી છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે.
અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.